જે વ્યક્તિમાં વાયુની પ્રકૃતિ વધારે હોય એ વધુ કામી હોય. ખાલી સ્પર્શેન્દ્રિયના વિષયમાં ન લેવું, પંચેવ ઇન્દ્રિયના વિષયોની કામના એને વધારે હોય. વાયુ પ્રકૃતિ વધારે, કામી વધારે. એક વ્યક્તિ સાયકાટ્રિસ્ટ પાસે જાય છે કે મને બહુ પ્રોબ્લેમ છે, 2 વર્ષનો પ્રોબ્લેમ છે, ઊંઘું છું અને 5 જ મિનિટમાં એક સપનું આવે છે, લાંબુ લાંબુ ચાલે છે, એમાં એટલી બધી એક્ટિવિટી થાય છે સ્વપ્નમાં, મેન્ટલ એક્ટિવિટી, સ્ટ્રેસનો અનુભવ કરું છું. તો કે હું બાકડા પર બેઠો છું એક બગીચામાં, એક સુંદર સ્ત્રી આવીને બાજુમાં બેસે છે. ક્યારનું અંદરમાં થયા કરે છે કે એની સાથે વાત કરું, કંઈક સંબંધ વધારું. એમાં એ ઊભી થઈને જાય છે. હું એની પાછળ પાછળ જાઉં છું. એ એના ઘરે જતી હોય છે, દરવાજો ખોલે છે, અંદર જાય છે, મારી સામે સ્માઇલ કરે છે અને પછી દરવાજો બંધ કરે છે. અને ધાપ કરીને દરવાજો મારા નાક પર લાગે છે અને હું ઊંઘમાંથી ઉઠી જાઉં છું. 2 વર્ષથી આવું ચાલે છે. કાંઈ કરો. ડૉક્ટર કે કેવું સમજી ગયો, તમને ગાઢ નિદ્રા આવે એવું કંઈક જોઈએ છે. પેલો કે ના, ખાલી પેલી દરવાજો બંધ ન કરે એવું જોઈએ છે. આ પીજે એમ સિદ્ધ કરે છે કે જીવને હજી સંસાર શણગારવો છે, જાગૃત થવું નથી. અને એટલે જ કામનાઓ જાગ્યા કરે છે. એ તો પ્રોબ્લેમ છે જ, પણ એ કામનાઓ પૂરી કરવાની, પોષવાની હજી એની ઈચ્છા, એની ચેષ્ટા, પ્રવૃત્તિ એ તરફની રહે છે, જાગવા તરફની નહીં. અને તમે જાણ્યું છે કેટલા જૈનેતર સંતોએ કીધું કે પંચ ઇન્દ્રિયના કોઈ પણ એક વિષયમાં પણ લોલુપતા થવાથી જીવ મૃત્યુને પ્રાપ્ત થાય છે. 5 દ્રષ્ટાંત 5 પશુના આપે છે. કુરંગ, માતંગ, પતંગ, ભમરો, મત્સ્ય, એમ 5 ઇન્દ્રિયના 5 એક્ઝામ્પલ આપે છે. કુરંગ એટલે હરણ. હરણ સાંભળવાની ઈચ્છાના કારણે એમાં લોલુપ થાય છે અને મૃત્યુને પામે છે. કુરંગ. માતંગ હાથી. અને હાથી સ્પર્શેન્દ્રિય નહીં, હાથીનીનું એવું મોડલ કાંઈક બનાવે છે, વચમાં ખાડો છે, પેલો હાથી જોઈને કામ વાસના જાગે છે, ભાગતો ભાગતો આવે છે, ખાડામાં પડે છે. પતંગિયું આંખનું, રૂપનું આકર્ષણ અને દીપકમાં પડે છે. એવી રીતે જ ભમરો, ફૂલ સુગંધ પુરાય છે, ફૂલ બીડાય છે, હાથી આવીને ફૂલ મરી જાય છે. મત્સ્ય માછલી આંટોના મોંમાં, કાંટામાં ફસાય છે, મૃત્યુ પામે. એક ઇન્દ્રિયના વિષયની લોલુપતા જો મરણ લાવે છે, તો જે જીવને પંચેન્દ્રિયના વિષયની લોલુપતા નિરંતર રહ્યા કરતી હોય એ કેટલું એ ભાવ મરણ અને એના પરિણામે કેટલા દ્રવ્ય મરણ પામશે એ વિકલ્પ. તો આ કામનાઓથી નિવૃત્ત કેમ થવું? કામનાથી એકદમ મુક્ત તમે આ ભૂમિકાએ નહીં થઈ શકો, પણ કામનાઓને કઈ રીતે મેનેજ કરવી એ થોડું જો શીખી લો ને, તો ધીમે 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 તમે એનાથી નિવૃત્તિ પામી શકો. 4 ઉપાય બતાડે છે. કામનાને વ્યાપક બનાવો. કપમાં ચા છે અને ચા બહુ ગરમ છે, એને જો ઠંડી કરવી હોય તો તમે રકાબીમાં ચાને નાખવાની. એ જેવી વ્યાપક બને ને તેવી જલ્દી ઠંડી થાય, સીધું પી શકો તમે. કામનાને શાંત કરવી હોય તો જે તમને ઈચ્છા થાય એ રોકવા કરતાં એ સૌને પ્રાપ્ત થાય એમ વ્યાપક બનાવી દો. એવી જાતની ભાવના તમારી કામના સાથે જોડી લેશો ને તો કામના થોડી શાંત થવા લાગશે. પછી એને આપણે મેનેજ કરી લેશું.
એટલે વ્યાપક બનાવવાની, પણ અમુક વખત એવી જ કામના હોય કે આપણે એમ થાય કે મને તો થયું પણ સૌને ન થાવ, એવી આ ખરાબ કામના છે. તો એમાં પછી બીજો કોઈ ઉપાય લેવો. બીજું કીધું, કામનાને એકાગ્ર કરો. મેગ્નિફાઈંગ ગ્લાસ તમે રાખો, સનરેઝને તમે એકાગ્ર કરો તો તમે અગ્નિ પેદા કરી શકો. એમ તમારી કામનાઓને ફોકસ કરો. એટલે બહુ બધી કામના હોય ને, પિક્ચર પણ જોવું છે, આ રેસ્ટોરન્ટમાં બી જવું છે, આ સ્વાધ્યાય બી પૂરો કરવો છે, આમ બી કરવું છે, આ બી કરવું છે, બનવું છે, ઇત્યાદિ ઘણી ચીજ. કોઈ એક ઉપર એકાગ્ર થાવ કે હમણાં આ ચીજ પૂરી કરવી છે. અને એ જે અનેક ચીજમાં તમારો ઉપયોગ ચંચલ બની જાય છે, એના બદલે એક કામના સરખી રીતે પૂરી થાય એના ઉપર તમે એકાગ્ર થાવ. કોઈ વાર એની તૃપ્તિમાં બીજી 25ની જરૂર જ નહીં પડે પૂરી કરવાની, પણ થોડું આ તમે કામ લઈને જ ટીવી જોવા બેઠા છો કે થોડું ટીવી જોઈએ, પછી ત્યાં કોઈ પેલું નિરમા આવે એટલે થોડું આપણે કામ કરી લઈએ. આ બહુ ખોટી ચીજ છે. આનાથી કામનાઓ વધશે તમારી, કારણ કે કોઈ પણ ઈચ્છા એકાગ્રતાપૂર્વક પૂરી થતી નથી તમારી. કામનાને એકાગ્ર કરો. આટલું કરવાથી તમને કોઈ વાર એટલી બધી શાંતિ મળી જાય કે જેથી બીજી બધી તમે સીધી કેન્સલ કરી દેશો. ત્રીજો છે, કામનાને સૂક્ષ્મ બનાવો. તમે જો યુવારપી તેજના કોઈને પૂછો ને કે આગળ જઈને શું કરવાનું, તો કે જો સારા પર્સન્ટેજ આવે ને તો મેડિકલમાં જવું છે, થોડા ઓછા આવે તો એન્જિનિયરિંગ કરશું. એમ નહીં, તમે એને સૂક્ષ્મ બનાવો કે મને કંઈક બનવું છે, એવી મને કામના ઉત્પન્ન થઈ, તો એક્ઝેક્ટલી મારે શું બનવું છે? મારે લોયર બનવું છે કે ડૉક્ટર બનવું છે? પછી એ જ લાઇન્સ પર તમારું બધું થિંકિંગ હોવું જોઈએ. ડૉક્ટર બનવું તો શેના બનવું છે? પછી જો આમાં મળે તો ઠીક, નહીં તો ડેન્ટિસ્ટમાં જશું. એમ નહીં, તો કે મારે આમ જ જોઈએ છે કે મારે ખાલી મેડિકલ નહીં, મારે આ ફિલ્ડના એક્સપર્ટ થવું છે. તો એક્ઝેક્ટલી શું બનવું છે એ બહુ સૂક્ષ્મતાથી જા, એટલીસ્ટ તારો પુરુષાર્થ એ દિશામાં જશે અને સિદ્ધિ મળશે. તો એ સિદ્ધિની પછી ટ્રાન્સેન્ડ કરવામાં પણ કામ લાગશે. આ તો કોઈ ઈચ્છાઓ તારી પૂરી બી નહીં થાય અને ઉત્પન્ન થયા જ કરશે. એટલે ઈચ્છા જાગી છે તો બરાબર એને સૂક્ષ્મ બનાવશે તો ધીમે ધીમે તું એક મનની મજબૂતાઈ લાવી શકશે. એટલે પછી એમાં 10 વર્ષ ઘૂસી જશે આ તારી કામનામાં. એટલે બીજી કામના કરતાં તું બહુ વિચારશે. એટલે સૂક્ષ્મ બનાવવામાં તો કોઈ વાર તારો જ નિર્ણય થશે કે એના કરતાં આ ડ્રોપ જ કરવી છે. એટલે તારી કામના અધૂરી નહીં રહે, તું કામના ડ્રોપ કરશે. પહેલામાં શું થશે કે આ થયું હોત તો સારું થાત, આ થયું નહીં, તે જ કેન્સલ કરી દીધું કે આટલી મારામાં શક્તિ નથી. એવી રીતે તમે સૂક્ષ્મતા લાવો ને તો કેટલું તમે, બસ બેંકોક ફરવા જવું છે તો કે જાઓ, પૈસા છે ને ઈચ્છા છે તો જાઓ, પણ એક્ઝેક્ટલી ત્યાં જઈને શું કરવું છે? ત્યાં જઈને એમ જ કેવું કહે છે આ ગોવા જેવું છે, એમ કેવું છે, તો પછી ગોવા જા. જેવી સૂક્ષ્મતા લાવે, એને વિઝ્યુલાઇઝ કરતા આવે, તેનું પ્રયોજન શું છે, તને તેમાંથી શું પ્રાપ્ત કરવું છે, આ બધું વિચારો તો કે કાંઈ નહીં, ખાલી આરામ કરવું છે, તારા ઘરે જ આરામ કર. જો સૂવું જોઈએ, કેટલા લોકો સીધા અહીંયાથી પ્લેનમાં હોટલમાં જાય અને કે રિલેક્સ. એટલે મેં એક છોકરી તો સિંગાપોરવાળી જ કહેતી હતી કે ચિલ કરું, ચિલ. એટલે મને સમજાવ્યું ને, એટલે મેં કીધું, પૂછ્યું એને કે વોટ ઇઝ ધીસ ચિલિંગ? તો કે બસ પલંગ પર સૂવાનું, જાગતા રહેવાનું, મન થાય તો ટીવી જોવાનું, મન થાય તો કોઈની સાથે વાત કરવાનું, મન થાય તો ફોન પર રહેવાનું, મન થાય તો આમ, એવું બધું. એટલે પછી મેં તો બરાબર છે, આ ખોટું છે, આ નીતિ નિવૃત્ત એમ નહીં બોલવાનું, એને વધારે સૂક્ષ્મ કરવાનું કે બરાબર એનાથી તને શું થશે, એનાથી આમ કરે, એને બદલે આમ કરવાથી, એમ કરતાં કરતાં એ જ એની ઈચ્છાઓનું રૂપાંતરણ કરવા લાગે. સૂક્ષ્મતા લાવો. અંદર ઈચ્છા કંઈ બીજી જોઈએ, સૂક્ષ્મ કરવા જાય ને ત્યારે પકડાય. બસ સૌથી શ્રેષ્ઠ, કામનાઓને શુદ્ધ કર. જેવી કામના ઉત્પન્ન થાય એટલે પોતાને પૂછ, આ કામના પૂરી કરવાથી તારો વિકાસ થશે, તને લાભ થશે, ગુરુનો રાજીપો પ્રાપ્ત કરવામાં વૃદ્ધિ થશે કે ઘટાડો થશે, પરમાત્માની તું નિકટ આવશે કે વધુ દૂર જશે. આમ કામનાને પૂછીને, અને પછી આ કામનાની પૂર્તિ મહત્વની છે કે આ ભવમાં પરમાત્માનો રાજીપો એ વધારે મહત્વનું છે. નહીં તો હે જીવ છોડ, 3 ઊંડા શ્વાસ લઈને છોડશે ને એટલી વારમાં કામનાઓ નીકળી બી જશે. એટલી બધી કંઈ ડિફિકલ્ટ નથી.
પણ એની સાથે વાત કર અને ત્યાં તારા જ્ઞાનનું એપ્લિકેશન કર, તારા જીવન ધ્યેયને વચમાં લાવો કે મારા જીવન ધ્યેયથી આ દૂર લઈ જશે કે પાસે. અને વારંવાર આ કરીને શું થયું છે, અનંતકાલથી મારું અસ્તિત્વ છે, એટલે કે અનાદિકાલથી આજ પર્યંત હું છું. આવું મેં કેટલીય વાર કર્યું હશે, તૃપ્તિ નથી થઈ એ તો પ્રત્યક્ષ છે, એટલે જ તો પાછી ઉત્પન્ન થયા કરે છે. તો હવે જેનાથી તૃપ્તિ થાય એની થોડી મહેનત કેમ નહીં, એટલે કામનાને શુદ્ધ કરે. તીવ્ર ઉદયમાં કોઈ વાર તમે સક્સેસફુલ ન થાઓ, પણ દરેક વખતે તમારી કામના તીવ્ર નથી હોતી. મંદ હોય ત્યારે એમાં જ્ઞાન નાખી અને એ જ્ઞાન દ્વારા એ કામના ક્ષય થાય, નાશ થાય, મંદ થાય, શુદ્ધ થાય, કંઈ ને કંઈ ફાયદો થાય એવી કોશિશ કરજો. જો ઇન્દ્રિય, પાંચ ઇન્દ્રિયના વિષયની આપણે વાત કરીએ છીએ, પણ ઇન્દ્રિયનો દોષ નથી. રસ અંદરમાં છે, વિષય બહાર છે, અને આ આંખરૂપી ઇન્દ્રિય, કાનરૂપી ઇન્દ્રિય એને કનેક્ટ કરે છે. અને કનેક્ટ કરનારના કારણે તમને થાય કે આ આંખ એવું ઈચ્છે છે, આ નાક એવું ઈચ્છે છે, આ જીભ કેવું ઈચ્છે છે, પણ એ તો માત્ર કનેક્ટ કરે છે. ઇટ ઓનલી શોઝ કયો રસ તારી ભીતર પડ્યો છે. તો ખરો ફેર ઇન્દ્રિયોના દમનમાં છે, ખરો પુરુષાર્થ ઇન્દ્રિય દમનમાં છે. એ વિષયથી દૂર રહેવું છે કે રસને બદલવું એ છે. હાયર રસ ઉત્પન્ન કર. પછી ઇન્દ્રિય બી છે ને, જ્ઞાનીને પણ ઇન્દ્રિય છે કે નહીં, પણ ભીતર રસ નથી તો કોઈ પ્રોબ્લેમ પણ નથી. એટલે રસ, હાયરનો રસ ઉત્પન્ન કર. એક માં છે, એને શાસ્ત્રીય સંગીત બહુ ગમે છે અને એ શાસ્ત્રીય સંગીત ઘરે જુએ છે, પરંતુ બીજી રૂમમાં એનું બાળક છે અને એકદમ એનો જોરથી રડવાનો અવાજ સંભળાય છે. હવે એને આ ગમે છે આ શાસ્ત્રીય સંગીત, પરંતુ બાળક એના માટે હાયર છે અને તેથી એ શાસ્ત્રીય સંગીત છોડીને પણ એ બાળકને અટેન્ડ કરવા જાય છે. હાયરનો રસ જો વધતો જાય તો આ કામનાઓને મંદ કરવી ને નાશ કરવી બહુ ઇઝી પડે. બાકી રસ એવો ને એવો જ રહે તો મેક્ઝિમમ તમે ઇન્દ્રિય દમન કરશો અથવા તો વસ્તુઓનો ત્યાગ કરશો, મનમાં રાખશો, જીવનમાંથી કાઢશો પણ મનમાં રાખશો. અને એક સપ્રેસ્ડ માણસ એ વધુ વિકૃત માણસ બને છે. મારો ઈશારો સપ્રેશન ન કરવું એટલે ઈચ્છાઓની પૂર્તિ કરવી એમ નથી. વમન બી નહીં, દમન બી નહીં, શમન તરફ મારો ઈશારો છે. અને એ શમન હાયરનો રસ વધશે, સદગુરુનો રસ, એમની ભક્તિનો રસ, સ્વાધ્યાયનો રસ. આ બધો રસ જેટલા વધે એમાં જ સૂક્ષ્મતા જેટલી લાવો. હું સત્સંગ લખવાનો છું, એક વખત વાંચવાનો છું, થોડી એની ચર્ચા કરી અને પાછા 4 પોઈન્ટ્સ રિવાઇઝ કરવાનો. આ જેમ જેમ રસ વધશે તમારું શ્રવણ પણ સુધરશે. શ્રવણની સાથે સ્મરણ, ગ્રહણ, ધારણ, સ્મરણ બધું જ સુધરશે અને ધીમે ધીમે એક રસની ઉત્પત્તિ થશે. એ રસ તારા આ વિષય રસને ખલાસ કરશે. બહુ સિમ્પલ છે. એક રાજાના એના રૂમમાં ઉંદરનો પ્રવેશ થયો અને ઉંદરનો બહુ પ્રકોપ હતો. તે પહેલાં તો એમ કે રાજાને એમ કે હું જ પકડી લઉં, એમાં શું, હું તો રાજા છું. એ પકડી શક્યો નહીં. સેવકોએ બહુ ટ્રાય કરી, નહીં થઈ શક્યું. સૈનિકો આવ્યા, પણ સૈનિકો બી કરી શક્યા નહીં. સેનાપતિને બોલાવ્યો, એ પણ આ ઉંદરનું કાંઈ કરી ન શક્યો. તો હવે તો એલાન કર્યું, ફરમાન, કે જે આનું કાંઈ કરી શકે ને એને ઇનામ મળશે. બીજા દિવસે એક બિલાડી આવી. એક જ દિવસમાં એને પકડીને રાજા પાસે લઈ ગયા. આ તમારો ઉંદર. બધા કે શું શક્તિશાળી છે આ બિલાડી. ખાલી એટલું પૂછ્યું કે પકડ્યું કેવી રીતે તે. તો બિલાડીએ જવાબ બી આપ્યો પાછો કે હું બિલાડી છું, બસ આટલા ભાવમાં હું રહીને એટલે હું ઉંદરને પકડી શકી. એટલે તું શુદ્ધાત્મા છે, અનંત જ્ઞાન, દર્શન, વીર્ય યુક્ત છે, એમ તારા શુદ્ધ આત્મ સ્વરૂપ પરમાત્મા સ્વરૂપમાં રહે. તારું સ્ટેટસ રાખ. આવી બધી કામનાઓ આવે તો કે આવી ફાલતુ ચીજને અમે એટેન્ડ નથી કરતા, ખાલી જ્ઞાયક ભાવને જ અમે એટેન્ડ કરીએ. એ સ્ટેટસ રાખ તારું.